हेलो फ्रेंड्स, तमारू स्वागत है मारा किचन में। आज આપણે બનાવીશું શિયાળુ સ્પેશિયલ લીલા શાકભાજીથી ભરપૂર એવો ઘૂંટો, અને જેમાં આપણે ઘી કે તેલનો પણ ઉપયોગ નહીં કરીએ, અને આ ઘૂંટો જે છે તે શિયાળામાં બનાવીને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, અને આ એક આપણું એકદમ દેશી ભાણું છે। અને જો हाँ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો। તો ચાલો બનાવીએ ટેસ્ટી એવો ઘૂંટો। તો તેના માટે સૌપ્રથમ મેં અહીં એક જુડી આ રીતે સુવાની જે ભાજી આવે તે લીધી છે, એક જુડી જેટલી અહીં મેથીની ભાજી લીધી છે, અને એક જુડી જેટલી અહીં પાલકની ભાજી છે તે લીધી છે। તો અહીં ઘૂંટામાં સુવાની ભાજીનું પ્રમાણ થોડું વધારે હોય તો ખાવામાં ટેસ્ટી લાગે છે। તો સુવાની ભાજી જે છે તે અહીં સૌપ્રથમ આપણે એક તપેલીમાં મેં મોટા તપેલામાં આ રીતે પાણી લીધું છે, અને તેમાં સૌપ્રથમ અહીં સુવાની ભાજી જે છે તે હું કટ કરી લઈશ। અને બધી ભાજી જે છે તેમાં સુવાની ભાજીનું પ્રમાણ થોડું વધારે રાખવું, અને ત્યારબાદ અહીં સુવાની ભાજી આ રીતે કટ કર્યા બાદ તેમાં જ અહીં થોડી એવી પાલકની ભાજી છે, એટલે કે જેટલી એક જુડી જેટલી ભાજી હતી તેમાંથી સુવાની ભાજી બધી જ મેં લઈ લીધી છે, અને પાલક અને મેથીની ભાજી જે છે તે અડધી અડધી લીધી છે। તો અહીં પાલકની ભાજી છે તેને કટ કરી લેશું, અને ત્યારબાદ તેમાં અહીં મેથીની ભાજી છે તે જે છે તે કટ કરી લેશું। અને મેથીની ભાજીનું પ્રમાણ થોડું ઓછું રાખવું। જો મેથીની ભાજીનું પ્રમાણ વધારે હશે તો ટેસ્ટમાં થોડો કડવાશ પડતો લાગશે। તો ત્યારબાદ અહીં મેથીની ભાજી જે છે તે હું કટ કરી લઈશ, અને બધી ભાજીને આ રીતે એક મોટા તપેલામાં પાણી લઈને આ રીતે આપણે કટ કરી લેશું, એટલે કે ભાજી જે છે તે ધોવામાં આપણે ઇઝી રહે। અને ત્યારબાદ હવે અહીં મૂળાના પાન છે તે મૂળાના પાનને પણ અહીં આપણે આ રીતે ભાજીની સાથે જ કટ કરી લેશું। અને હવે તેમાં અહીં એક મૂળો જે છે તે અહીં ઉપરની છાલ જે છે તે મેં કાઢી લીધી છે, તેને પણ આમાં ઉમેરી દઈશું। અને મૂળાને ઉમેર્યા બાદ હવે શાકભાજી પણ આમાં આપણને જે પસંદ હોય તે બધા જ શાકભાજી આપણે ઉમેરી શકીએ છીએ। તો અહીં આ રીતે એક મૂળો જે છે તે પણ મેં કટ કરીને નાખી દીધો છે, અને ત્યારબાદ હવે અહીં એક નાનો એવો દૂધીનો ટુકડો છે, તો દૂધીને પણ અહીં ઝીણી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું। અને બધું શાકભાજી આ રીતે પતલું પતલું જ કટ કરવું, એટલે કે જલ્દી બફાઈ જાય। અને ત્યારબાદ અહીં નાનો એવો ફ્લાવરનો ટુકડો છે, તો તેને પણ મેં આ રીતે નાના નાના ટુકડામાં કાપી લીધા છે। અને ત્યારબાદ અહીં 1 થી 2 મુઠ્ઠી જેટલી વાલોળ કટ કરેલી છે તે નાખી દીધી છે। 2 મુઠ્ઠી જેટલો અહીં ગુવાર છે તે મેં અહીં ઝીણો ઝીણો કાપેલો તે ઉમેરી દીધો છે। અને અહીં એક રીંગણ જે છે તે આ રીતે ઝીણા ઝીણા ટુકડામાં કટ કરીને તેમાં ઉમેરી દઈશું। તો અહીં આ રીતે ઘૂંટામાં બધા જ શાકભાજી જે છે તે આપણે ઉમેરી શકીએ છીએ, અને ભાજીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે। તો આ રીતે બધા જ શાકભાજી ઉમેર્યા બાદ હવે તેને આ રીતે પાણીમાં એકદમ સરસ રીતે હલાવીને એકદમ સરસ રીતે ભાજી અને બધા શાકભાજી સૌપ્રથમ આપણે ધોઈ લેશું, એટલે તેમાંનું કચરું, ભાજીમાં જે કચરું હોય તે નીચે બેસી જાય, અને શાકભાજી જે છે તે સરસ રીતે ધોવાઈ જાય। ત્યારબાદ હવે ઘૂંટો બનાવવા માટે અહીં એક કુકરમાં મેં 1.5 લોટા જેટલું પાણી ઉમેરી દીધું છે, અને પાણી ઉમેર્યા બાદ હવે તેમાં અહીં હું 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશ। અને મીઠુંને ઉમેર્યા બાદ હાઈ ગેસની ફ્લેમ રાખીને હવે આ પાણીને સૌપ્રથમ આપણે ઉકળવા દઈશું। તો આ રીતે પાણી થોડું એવું ઉકળવા માંડે એટલે આપણે જે બધા શાકભાજી કટ કરીને રાખ્યા છે તેમાંથી વધારાનું પાણી કાઢીને આ રીતે ભાજીને ઉપરથી બધા શાકભાજી આ રીતે અહીં કુકરમાં ઉમેરી દઈશું। અને આ રીતે કુકરમાં ઉમેર્યા બાદ હવે આ બધા શાકભાજીને આપણે હાઈ ગેસની ફ્લેમ રાખીને પાણી સાથે જ આ રીતે ખુલ્લા જ કુકરમાં આપણે બફાવા દઈશું। તો આ રીતે શાકભાજી એડ કર્યા બાદ તેને એકાદ વાર આ રીતે હલાવી લેશું, એટલે મીઠું જે છે તે સરસ રીતે થોડું એવું પાણી સાથે ભળી જાય। તો આ રીતે શાકભાજી થોડા બફાવા માંડે ત્યારબાદ અહીં મેં 1/4 કપ જેટલું લીલું લસણ લીધું છે, તો લીલું લસણ છે આ સ્ટેજમાં ઉમેરી દઈશું। અને 2 એવી તીખી મરચી લીધી છે તેને પણ અહીં ઉમેરી દઈશું, અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું।
જો તમને અહીં ઘૂંટો થોડો સ્પાઇસી ખાવાનો પસંદ હોય તો મરચીનું પ્રમાણ થોડું વધારે કરી શકો છો. અને આ સ્ટેજ પર જ્યારે ઘૂંટો આ રીતે બફાય છે ત્યારે સુવાની ભાજીની પણ સુગંધ એટલી સરસ આવે છે કે સુવાની ભાજી જેમ જેમ બફાશે તેમ તેમ તેની સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. અને ઘૂંટાની સાથે ખાવામાં પણ સ્પેશિયલ આ રીતે રોટલા જે છે તે ખાવાની, બાજરીના રોટલા ખાવાની ખૂબ મજા પડે છે. તો હું અહીં બાજરીના રોટલા જે છે તે સાઈડ પર બનાવી રહી છું. તો આ રીતે બધા લીલા શાકભાજી આ રીતે 70થી 80% જેવા બફાઈ જાય ત્યારબાદ અહીં મેં આ રીતે પીસેલા સિંગદાણા છે તે અહીં ઉમેરી દીધા છે. અને પીસેલા સિંગદાણાનો ટેસ્ટ પણ ઘૂંટામાં ખૂબ સરસ આવે છે. અને ત્યારબાદ હવે અહીં ઘૂંટાને આપણે બફાવા દેશું. અને બીજી બાજુ જે છે તે બાજરીના રોટલા જે છે તે પણ હું અહીં રેડી કરી રહી છું. અને ઘૂંટા સાથે ખાવામાં બાજરીના રોટલા, રોટલી, ભાખરી કે પછી જુવારના રોટલા, કોઈ પણ વસ્તુ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે 80થી 90% જેટલો ઘૂંટો કૂક થઈ જાય એટલે કે બફાઈ જાય ત્યારબાદ તેમાં અહીં આ રીતે હલકું એવું બ્લેન્ડર ફેરવી લેશું, એટલે કે બધી ભાજી જે છે તે એકરસ થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે હલકું એવું એકાદ વાર બ્લેન્ડર જે છે તે ફેરવી લેશું. અને આ રીતે બ્લેન્ડર ફેરવ્યા બાદ તેને ફરીથી આ રીતે થોડીવાર માટે બફાવા દેશું. તો આ રીતે બ્લેન્ડર ફેરવ્યા બાદ તેને ફરીથી આ રીતે થોડીવાર માટે ગેસ પર મૂકીને બફાવા દેશું. તો આ રીતે ઘૂંટો જે છે તે એક રસ જેવો થઈ જશે. અને જો અહીં હજુ વધારે ઘાટો ઘૂંટો તમને પસંદ હોય તો ભાજીનું પ્રમાણ જે છે તે વધારે રાખવું. તો આ જ રીતે ઘૂંટો જે છે તે રેડી થઈ ગયો છે. અને ઘૂંટાને આ રીતે તેલ કે ઘી કંઈ જ ઉમેરવામાં નથી આવતું, આ રીતે બાફીને જ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે તેને સૌપ્રથમ બાજરીના રોટલાને આ રીતે ક્રશ કરીને એટલે કે ચૂરો કરવામાં આવે છે. અને તેની ઉપર આ રીતે આપણે જે ઘૂંટો બનાવ્યો છે તેને આ રીતે ગરમા ગરમ નાખવામાં આવે છે. અને શિયાળાની ઠંડીમાં આ ગરમા ગરમ બાજરીના રોટલો અને ઘૂંટો ખાવા મળી જાય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ દેશી ખાણું જે છે તે ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે અને હેલ્ધી પણ છે. અને શિયાળામાં કાઠિયાવાડમાં તો આ ઘૂંટો જે છે તે અચૂક બનતો હોય છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવો ઘૂંટો. અને આ રીતે ઘૂંટો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ફોર વોચિંગ.